જીવન કેટલી જુદી જુદી રીતે જીવાય છે. સમુદ્રના કિનારે 4 પ્રકારના મનુષ્ય દેખવા મળે. 4 પ્રકારના એટલે 4 કેટેગરીઝ. એક કેટેગરી છે, એક પ્રકારના લોકો એવા છે સમુદ્રના કિનારે બેઠા છે પરંતુ સમુદ્રને જોતા નથી, એની મનોસૃષ્ટિમાં જ છે. It happens many times. Sometimes your eyes are open but you are not seeing. In fact, you are in your mental world. તમે મૂવી જોતા હોય તો બી કેટલી વખત તમે તમારા મનોજગતમાં હો, ખબર જ ન પડે તમે આ જગતમાં છો કે નથી. મનોસૃષ્ટિમાં કોઈક એવી કલ્પના, કોઈક એવા વિકલ્પમાં તમે એટલા બધા પકડાઈ ગયા છો કે સામે સમુદ્ર છે તો પણ જોતા નથી. એવું બને છે કે નહીં કેટલી વખત, કે કેટલી વખત આ સૃષ્ટિ કરતાં પણ મનોસૃષ્ટિ વધારે મજબૂત બની જાય છે તમારા મનમાં. તમે સત્સંગમાં બી બેઠા હો પણ કોઈક એવું દુઃખ કે કોઈક એવી કલ્પના, એક પ્રકારના લોકો એવા છે કે જગતમાં હોવા છતાં વધુ એની મનોસૃષ્ટિમાં જીવે છે. દુનિયા એમને સમજી ન શકે, ક્યારેક એને પાગલ બી કે, ક્યારેક એને મેન્ટલ ડિસઓર્ડર બી કે વગેરે. બીજા એક પ્રકારના લોકો સમુદ્રના કિનારે છે, સામે સમુદ્ર છે પણ આજુબાજુ લોકોને જોયા કરે. બીચ છે અને બીચ પર આજુબાજુ કોણ છે, શું પહેર્યું છે, શું વાતો કરે છે, શું કરે છે. સમુદ્રના કિનારે છે, પહેલો તો એની મનની સૃષ્ટિમાં જ છે, બીજો આ સૃષ્ટિના અન્ય દ્રશ્યમાં લીન છે. થર્ડ કેટેગરી જે સમુદ્રના તરંગો જુએ છે, વેવ્સ, waves rising, waves falling, એમાં જ ખોવાયેલો છે. અને ચોથા પ્રકારનો મનુષ્ય સમુદ્રના કિનારે બેસીને સમુદ્રનું નિરીક્ષણ કરે છે. Now don't ask me what is the difference between સમુદ્ર and તરંગ. You have to experience that. મૂંગો માણસ હતો ને, એને રાત્રે સપનું આવ્યું, અમરાપુરીમાં છે, દેવલોકમાં છે, સ્વર્ગમાં પહોંચ્યો છે, ખૂબ લોકો એની સેવા કરે છે, સ્વયં ઇન્દ્ર પણ એને મળવા આવે છે અને એવો બધો રાજવૈભવ. સવારના ઉઠે છે, એટલો બધો આનંદમાં છે અને એને શું શું જોયું, શું શું કર્યું, ભલે સ્વપ્નમાં પણ શું શું થયું એની સાથે, એ બધાને કહેવા માટે આખી સભા બોલાવે છે. ઘણા બધા લોકો ભેગા થયા. લોકો ભેગા થયા પણ એ માત્ર એનો આનંદ વ્યક્ત કરી શકે છે, એક્સપ્રેસ, ખુમારી વ્યક્ત કરી શકે છે, ખુશી વ્યક્ત કરી શકે છે. પણ શું ત્યાં એને કર્યું, શું જોયું, એ કશું કહી શકતો નથી. બીજાને શું સમજ પડે? તો કેટલાક મોડું બગાડીને થોડા ટાઈમ પછી ચાલ્યા ગયા, થોડા નારાજ થઈને પણ ચાલ્યા ગયા કે આટલે દૂરથી આવ્યા છે એનું સાંભળવા માટે, બધા કામ મૂકીને, પણ કંઈ કીધું તો નહીં. મૂંગાનો ગોળ જેમ કે ને, એની ખુશીને ખુમારી બે ચીજ એક્સપ્રેસ કરી શકે અને એ ઈશારા જો પકડી શકે તો પેલો સાગરનો અનુભવ તરંગના અનુભવથી શું જુદું છે એ ખ્યાલ આવે. એક એના મનોસૃષ્ટિમાં જ રહે છે. જેમ જેમ વૈરાગ્ય ઉપશમ વધે તેમ તેમ તમે તમારી મનોસૃષ્ટિમાંથી બહાર નીકળશો. જેમ જેમ વૈરાગ્ય અને ઉપશમ વૃદ્ધિ પામે તેમ તેમ આ જગતના દ્રશ્યો પણ તમને અમ્યુઝ નહીં કરે. સમુદ્રના કિનારે આવ્યો છે તો લોકોને જોવા આવ્યા છે, એના કરતા ભીડમાં જ છૂટ ખોટા હતા.
એટલે કે સત્સંગમાં આવીએ પછી બીજી બધી ચીજ, અહીંયા કેવું ખાવાનું છે ને અહીંયા કેવું રહેવાનું છે, ઓલ ધેટ ડઝન્ટ મેટર ટુ યુ એનીમોર. તરંગ જુઓ, ઓહો અહીંયા બધા કેટલા આનંદિત છે, બધા કેટલા ફોકસ, પણ આ પણ તરંગો છે. એક મનુષ્ય જન્મ કોશિશ કરી જો, સમુદ્ર જ જોવાનું, સમુદ્ર. ત્વયી વિષ્ણુ મયી વિષ્ણુ. The risen wave tells the rising wave, we are not waves, we are water, we are the ocean. One integrated existence જેવું પાસે. એ અનુભૂતિ જ ઓર છે, એ ખુશી ઓર છે, એ ખુમારી ઓર છે. જ્યાં સુધી તમે તરંગો જોશો, you will not be able to stay or be non-judgmental. એ નોન જજમેન્ટલ એટીટ્યુડ નહીં આવે. કોઈ વાર પ્રમોદ સુધી પહોંચી શકો, કોઈનું ખરાબ નહીં બોલો, પણ આ આવું છે, આ આવું છે. સાધના તો કરવાની છે, નિર્ણય વિનાનું દર્શન, જજમેન્ટ વિનાનું તારું પરસેપ્શન હોવું જોઈએ. જુઓ, આંખ બંધ કરીને ચાલવાનું નથી કીધું, જીવવાનું નથી કીધું. ઇનફેક્ટ આંખ ખુલ્લી રાખીને કીધું છે, ઊંઘમાં પણ. હા, એટલે કે સતત જાગૃત રહેવાનું કીધું છે. નોન જજમેન્ટ એટીટ્યુડ, જ્યાં જજમેન્ટ વિનાનું, નિર્ણય વિનાનું દર્શન. નિર્ણય તો આપણો આમ થવા લાગે. તમે આજે બી પૌવા ખાધા હશે ને, કોક દિવસના પૌવા સાથે કમ્પેર કર્યું હશે. એક ચીજ પણ તમે જજમેન્ટ પાસ કર્યા વિના કરી શકતા નથી. કોઈ વાર થોડા સારા મૂડમાં હો તો બધા સારા જજમેન્ટ્સ હોય. સારું, એમની જેટલી કેપેસિટી હતી એવું બનાવે. આ ભાઈ આશ્રમ છે કે રેસ્ટોરન્ટ તો છે નહીં, તો ફાઇન, સાત્વિક હતું, સારું હતું. પણ જજમેન્ટ પાસ કર્યા વિના રહેશે નહીં. આ જ જજમેન્ટ તમને પકડી રાખશે જગતમાં. એ વસ્તુ નહીં, એ વ્યક્તિ નહીં, પણ એ તમારો વિચારનો પરિગ્રહ. ખાલી વસ્તુનો નહીં, ખાલી વ્યક્તિનો નહીં, હાઈએસ્ટ પરિગ્રહ તો આપણા વિચારોનો, કોન્સેપ્ટ્સ, લાઇક્સ, ડિસલાઇક્સ. અને એ લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ અને આ કોન્સેપ્ટ એન્ડ કન્ડિશનિંગ એ જ તમને વારંવાર સારા મૂડમાં, ખરાબ મૂડમાં, ડલ મૂડમાં આ ફ્લક્ચ્યુએટ જે કરાવે છે. એ જગત નહીં, જગત કરાવતું હોય તો જ્ઞાનીને પણ કરાવે. તમારા વિચાર જ તમને એ હાલક ડોલક ફ્લક્ચ્યુએટ કરાવે છે, ઓસિલેટ કરાવે છે. સો જજમેન્ટલ એટીટ્યુડના કારણે ભીતરમાં રાગ દ્વેષ ઉત્પન્ન થાય છે. હર્ષ શોક, પ્રીતિ અપ્રીતિ, ડુઆલિટીઝ. અને એ ધેટ ડુઆલિટીઝ dominates, those dualities dominates or rather dictates your responses. It no more remains responses, it becomes reactions. પ્રતિભાવ નહીં, પ્રતિક્રિયા થવા લાગે છે. મેં ગઈકાલે મારી ડાયરીમાં લખ્યું, વિચાર કરવામાં જ બહુ સાવધાન રહે. કારણ કે આ વિચાર કરે, તને એમ લાગે કે આ તો હું વિચાર કરું, મેં તો કોઈનું ખરાબ તો કર્યું નથી, આ તો જસ્ટ મારું. આ જસ્ટ વિચાર જ ટકીને ક્યારેક વાણીમાં આવી જાય છે. એન્ડ ધેન યુ ફીલ, અરે આ ના કીધું તો સારું થતું. અને બહુ બોલ જે કરે એ જ ક્યારેક વર્તનમાં આવી જાય છે. તું ગમે તેટલી વર્તનની સાવધાની રાખ, પણ તું વિચારની સાવધાની નહીં રાખે તો ગમે તારે પેલો ધક્કો લાગશે, 5 જ મિનિટમાં બુદ્ધુ બની જશે અને કે અરે મેં આ કેમ કર્યું. એટલે જો ખરેખર તારે જાગૃતિપૂર્વકનું, વિવેકપૂર્વકનું જીવન જીવવું હોય તો સૌથી વધારે સાવધાની તારા વિચારના સ્તર પર જ હોવી જોઈએ. તમે જોશો તમારા બધા વ્રત નિયમ વર્તન સંબંધી છે. હું આ ખાઈશ, હું આ નહીં ખાઉં, હું આ કરીશ, હું આ નહીં કરું, હું આ ગ્રહણ કરીશ, આ ગ્રહણ નહીં કરું. બધું જ વર્તન સંબંધી છે. અને ગમે તેટલા વ્રત નિયમ હોવા છતાં તમને તમારા અધ્યવસાય સંબંધી સંતોષ થતો નથી.
એટલે તમારી લેશિયા તો કૃષ્ણ જ રહે છે. કાપોત લઈ લો, નીલ લઈ લો, કૃષ્ણ નીલ કાપોત જે લેવો હોય તો એકદમ કાળી રહે છે, કાં તો થોડી જાંબુડી રહે છે, કાં તો કબૂતરની ડોકનો જેવો કલર છે, ધુમાડા જેવો એવો રહે છે, પણ શ્વેત શુક્લ લેશિયા રહેતી નથી. અને તમારું વર્તન કોઈ જુએ તો કે કેટલું શુક્લ છે, તમારા વસ્ત્ર જોઈએ તો કે એકદમ સફેદ છે, પણ તમારા પરિણામ એકદમ નીલ કાપોત અથવા તો કૃષ્ણ લેશિયા જેવા. અને એનું દુઃખ તમને જ ભોગવવું પડે છે. લોકોને તો બધું બહુ સારું દેખાય તમારામાં, પણ સમવેર યુ આર નોટ હેપી વિથ યોર સેલ્ફ. કારણ કે વિચારોમાં સાવધાની રાખતા નથી. તમને વિચારના લેવલનું પાપ લાગતું જ નથી. તમે કંઈક ખરાબ કર્યું તો તમને એમ થાય કે દુઃખ પણ થાય ને પશ્ચાતાપ બી કરીએ, પ્રાયશ્ચિત પણ લઈએ, પણ વિચારના સ્તર પર જાગૃતિ રહેવી જોઈએ. You must have heard of Nadir Shah, પર્શિયાના નાદિર શાહ. અને એની નજર હિન્દુસ્તાન પર હતી. એક જ ખ્વાહિશ એના મનમાં કે ક્યારે હું હિન્દુસ્તાનને જીતું, દિલ્હીમાં પ્રવેશ કરું અને મોટો જુલુસ નીકળે, વરઘોડો જે આપણે કહીએ, શોભાયાત્રા જેવું નીકળે અને હું હાથી પર બેસું. કારણ કે તે વખતે પર્શિયામાં કોઈ ઘોડા વિશેષ પ્રકારે રહ્યા હશે. આ હાથી ને બધું હિન્દુસ્તાનમાં હતું. એટલે એને સાંભળ્યું હતું કે હાથી નામનું એક પ્રાણી છે, બહુ ઊંચું પ્રાણી છે, અને એના ઉપર બેસીને રાજા મહારાજાઓ સવારી કરે. તો એને વર્ષોથી એવી ખ્વાહિશ કે ક્યારે હું હિન્દુસ્તાનને જીતું, દિલ્હીમાં પ્રવેશ કરું અને એ બી ઠાઠથી મોટો જુલુસ હોય, હાથી આખો સોનાથી શણગારેલો હોય, એની ટ્રંક આખી સોનાથી શણગારેલી હોય, સરસ મજાની અંબાડી હોય ઉપર, એમાં હું બેસું અને બે બાજુથી ચામર વીંઝાતા હોય, ઉપર છત્ર હોય, આ નાદ ઘોષ. એ વિચાર એનો સતત રહ્યા કરે. થોડા ટાઈમમાં એ વાણી રૂપ બન્યો. બધાને કયા કરે કે જ્યાં સુધી હિન્દુસ્તાન નહીં જીતું ત્યાં સુધી મને સંતોષ નહીં થાય. અને એ વિચારવાળું વાણીમાં અને વાણીવાળું વર્તનમાં ઘણી વખત હાર્યો, એક વખત જીત્યો. અને દિલ્હીમાં એનો દિલ્હી વોઝ ધ કેપિટલ ધેટ ટાઈમ. તો દિલ્હીમાં એનો પ્રવેશ હતો. બહુ સરસ તૈયારીઓ કરી હતી. હાથી ઉપર ચડ્યો, એટલો ખુશ હતો. આજે મહાવત આગળ હતું ને, એને કહે છે કે ચાલ આ હાથીની લગામ મને આપ. પણ મહાવત કહે છે કે હાથીની જાપના, હાથીની લગામ ના હોય, ઘોડાની હોય, હાથીની ના હોય, એનો અંકુશ હોય. તો કે જે હોય તે અંકુશ મને હાથમાં આપ. તો કે અંકુશની તો આખી એક ટ્રેનિંગ હોય, અને અંકુશ તમારા હાથમાં નહીં અપાય. એનાથી આ હાથી આટલા અવાજો વચ્ચે એને ચાલવાનું છે, એટલે બરાબર એનું એટલે અંકુશ તમને આપી નહીં શકાય. કારણ કે તમે હાથમાં એ ગ્રહણ કરો તો બી તમે એને કંટ્રોલ નહીં કરી શકો. નાદિર શાહે કીધું હાથી ઊભો રાખ, અને હાથી મથે પરથી નીચે ઉતરે છે. એના એક મિત્ર એને પૂછે છે કે તમારી આટલી વર્ષોની ખ્વાહિશ હતી હાથી પર બેસીને દિલ્હીમાં પ્રવેશ કરું, તમે ઉતરી કેમ ગયા? તો કે જેની લગામ નાદિર શાહ પાસે ન હોય ને એ પ્રાણી ઉપર નાદિર શાહ નહીં બેસે. એમ કરીને ઉતરી જાય છે. મારો તો તમને પ્રશ્ન એટલો જ છે કે તમારી લગામ તમારા હાથમાં છે ને કે કોઈ બીજાના હાથમાં છે? એ બીજો પછી કોઈ વ્યક્તિ નથી, તમારા જ મૂડ્સ છે. એ મૂડ્સ જ ડોમિનેટ કરે છે, ડિક્ટેટ કરે છે કે તમારે શું બોલવું, તમારે શું કરવું. Your moods are not you. So sometimes you feel glad and sometimes you feel sad or bad.
તમારા જીવનની લગામ, તમારા મનની લગામ તમારા હાથમાં છે કે બીજા કોઈના હાથ? તમને વિચાર આવી જાય છે, તમારાથી બોલાઈ જાય છે, તમારાથી કોઈ કાર્ય થઈ જાય છે કે તમે દર વખતે એમ કહી શકો કે હું આ વિચાર કરું છું, હું આ ભાનપૂર્વક બોલ્યો, આ સભાનતાથી હું વર્ત્યો, જેનો તમને પાછળથી કોઈ અફસોસ ન રહે? વાત સમજાય? યુ હેવ સમથિંગ લાઈક પાવર ઓફ ચોઇસ. પશુ પક્ષી પાસે નથી. એટલે જ માનવ દેહની દુર્લભતા છે. દુર્લભતા હોવા છતાં પણ એ માનવ ભવ ક્ષણભંગુર છે, શાશ્વત નથી. અને એટલે જ મૃત્યુના ભજનો પણ લેવા પડે છે કે આ યોગ, આ સંયોગ છે ત્યાં સુધી જીવન સફળ કરી દે. પરંતુ આ યોગ, આ સંયોગ શાશ્વત નથી. શાશ્વત તારું અસ્તિત્વ છે, પરંતુ આ સંયોગ શાશ્વત નથી. આ સંયોગને 10 વર્ષ પૂરા થશે, 25 વર્ષ પૂરા થશે, કોઈ વાર 50 વર્ષ બી પૂરા થશે, કોઈ વાર 60 વર્ષ પૂરા થાય, અને ક્યારેક 100 વર્ષ બી પૂરા થાય, અને આ સંયોગ છૂટશે. અને છૂટશે એટલે પછી એને કોઈ યાદ બી નહીં કરે થોડા ટાઈમમાં. એટલે દુનિયાને માટે નહીં જો, દુનિયાને રાજી કરવા માટે નહીં જીવ. આ યોગ, આ સંયોગ ઉચ્ચ યોગની અવસ્થા પ્રાપ્ત કરવા માટે એનો ઉપયોગ. સો યુ હેવ સમથિંગ લાઈક પાવર ઓફ ચોઇસ. રિયલાઇઝ ઇટ એન્ડ એક્ઝિક્યુટ ઇટ. મને લાગે આ સર્વ સત્સંગ તમને આ સભાન કરવા માટે છે કે યુ હેવ અ પાવર ઓફ ચોઇસ વિચ યુ હેવ ફોરગોટન એન્ડ યુ હેવ ફેલ્ટ યુ આર હેલ્પલેસ. રિયલાઇઝ ધ પાવર ઓફ ચોઇસ એન્ડ એક્ઝિક્યુટ ઇટ. તો આ પાવર ઓફ ચોઇસથી તમે તમારા બધા જ રિએક્શન્સને રિસ્પોન્સીસમાં બદલીને યુ વિલ બીકમ અ રિસ્પોન્સિબલ પર્સન, જેને કહેવાય મુમુક્ષુ, સાધક. આજે મેં સવારના લખ્યું, ડુ યુ વોન્ટ ટુ સોલ્વ યોર પ્રોબ્લેમ્સ? મને કંઈ છે નહીં. ડુ યુ વોન્ટ ટુ સોલ્વ યોર પ્રોબ્લેમ્સ? નાનીકડી એક પ્રક્રિયા છે જેને તમે સાધના કહી શકો. Number 1, step 1, consider that problem as someone else's problem. Then solve it. Yes. Consider, because when it is someone else's problem, beautiful piece of knowledge will come out from you. જેને માટે તમે ઓલવેઝ એડવાઇસ શબ્દ વાપર્યો છે. એટલી તત્વજ્ઞાન ભરી સલાહ તમારી અંદર નીકળશે. ફર્સ્ટ યુ વિલ ફીલ કે આમાં પ્રોબ્લેમ જેવું શું છે. જ્યારે બીજાને એ પ્રોબ્લેમ આવે ત્યારે તમારું પહેલું રિસ્પોન્સ જ બોલું ચાલો એ હોય કે આમાં એટલું બધું દુઃખી થવા જેવું શું છે, આમાં પ્રોબ્લેમ જ શું છે. ધીસ ઇઝ જસ્ટ અ સિચ્યુએશન. તમે રોલર કોસ્ટરમાં કેમ બેસો? Change of situation in 2 minutes, ups and downs. જીવનમાં આવે તો ગભરાઈ જાઓ છો. So once your mind accepts it, it's a thrilling experience. ને તો બાર ફેરફાર સૂદ ને વધ જેવા થવાના. સૂદ ને વધ તમે સમજાવો ને, થોડું તો પંચાંગ આવડે ને. આ સૂદ બસ 4-5 દિવસની અંદર વધમાં પલટાશે. અને વધમાં બી તમે 15 દિવસથી વધારે નહીં રહો, પછી સૂદ એકમ આવી જશે. અને સૂદમાં બી તમે વધારે નહીં રહ્યો, 15 દિવસમાં વધ આવી જશે. આ સંસાર આવો છે, સૂદી અને વધી. ચંદ્રમાં વધતો જશે, ચંદ્રમાં ક્ષીણ થતો જશે. પાપ પુણ્યના ખેલ છે. પરિસ્થિતિ કોઈ પણ સ્થિર રહેતી નથી. તું સ્થિર રહેવા માટે કલ્પના બી કરતો નહીં, ઈચ્છા બી કરતો નહીં, ને પ્રયત્ન બી કરતો નહીં. અને એમાં તારો ટાઈમ ને એનર્જી વેસ્ટ પણ કરતો નહીં. સુધીને વધી જેવું છે. પણ આ સુધ વધમાં કેમ રહેવું એ બહુ મહત્વનું છે. મેં હમણાં કોઈની પાસેથી સાંભળ્યું કે એક સાધુ ભગવંત અહીંયાથી, બહુ વખત પહેલાંની વાત છે પણ મેં સાંભળ્યું થોડા દિવસ પહેલાં. તો એક સાધુ જતા હતા
અને એના શિષ્યો થોડા પાછળ રહી ગયા હતા. બધા વિહાર કરતા હતા, બધા પોતપોતાનો જપ વગેરે કરતા હોય, મૌનમાં હોય. તો ગુરુ ભગવાન થોડા આગળ અને બીજા બધા પાછળ ચાલતા ચાલતા આવતા હતા. એક ટ્રક આવી સામેથી, જોરથી અથડાઈ. સાધુ ભગવાન પડી ગયા, પણ દેહ છૂટ્યો નહીં. અમુક ઇન્જરી થઈ, પણ એકદમ સિરિયસ ઇન્જરી થઈ, પણ પગ અને પેટ સુધી થઈ. આમ બીજું બધું બરાબર હતું. થોડું બોલવાનું એમને ફાવ્યું. તરત જ પેલા ટ્રક ડ્રાઈવરને કીધું, તું જલ્દી ભાગી જા, મારા ઈલાજ માટે પણ ઊભો નહીં રહે. મારા શિષ્યો પાછળ આવે જ છે, 2-5 મિનિટમાં અહીંયા આવી જશે, એ લોકો મને હોસ્પિટલ લઈ જશે, પણ તું ભાગી જા, કારણ કે જો લોકો ભેગા થશે ને તો તને છોડશે નહીં. આટલી શાંતિ, આટલી સમાધિ, આટલું પરોપકારીપણું આપણે સાંભળ્યું હતું. જીસસ ક્રાઇસ્ટના દ્રષ્ટાંતમાં આપણે સાંભળ્યું હતું કે he forgives those who had, crucified him. અને જાણે એ લોકો નિરપરાધી છે. they don't know what they are doing. એટલે જાણે કે મેં કાંઈ બહુ મોટું કર્યું એવો ભાવ બી નથી. પણ આટલી શાંતિ, આટલી સમાધિ હોય તો જ તમને પરોપકારીપણું, જે જયવિરાયના સ્તોત્રમાં આપણે બોલે છે, પરત્થ કરનેણમ. આમ તો માંગણી કરવાનું વર્જ્ય છે. પ્રાર્થના એટલે પ્રકૃષ્ટ માંગણી. પ્રાર્થનામાં પણ માંગણી છે, જય વિરાયમાં પણ માંગણી છે, 13 માંગણી છે, પ્રકૃષ્ટ માંગણી, જ્યાં પોતાના આત્માના રૂપાંતરણ માટેની માંગણી છે. પરિસ્થિતિની પરિવર્તનની માંગણી ના હોય એને પ્રકૃષ્ટ માંગણી કહેવાય. અને પ્રકૃષ્ટ માંગણીને પ્રાર્થના કહેવાય. અને પરમાત્મા પાસે પ્રાર્થના જ કરાય. તમે રાજા પાસે એક વાડકી મગ માંગશો? રાજા હોય અને કે માંગ તને શું જોઈએ, તો કે એક વાડકી મગ આપજો. રાજા પાસે મગ મંગાય. અને ભગવાન પાસે સાંસારિક વસ્તુઓ, વ્યક્તિઓ, પ્રસંગો મંગાય. રાજા પાસે તો ભવ નિવ્યો મગ્ગા અનુસાર યઠ્ઠફલે સિદ્ધિ લોગ વિરુદ્ધ ચાવ ગુરુજન પા પરથ કદમ ચ સો ગુરુ જોગો તવન સેવના ભવ મકંડ. આ સિવાયની તમારી જે પણ માંગણી હોય, સમજી લેજો એ લૌકિક છે. માંગણી તમે ખોટી કરી એમ નહીં, તમે જ ખોટા છો. તમે કોઈ વાર બીજું કંઈ માંગ્યું તો તમે એક ભૂલ નથી કરી, તમે આખા જ ભૂલવાળા છો. કારણ કે તમને લૌકિકનું મહાત્મ્ય વધારે છે. તમને લોકનું, ભૌતિકનું, ઐહિકનું, વર્લ્ડલી એનું વેલ્યુ વધારે છે. એ ડિવેલ્યુ નહીં થાય ત્યાં સુધી કે તું શું ગાશે, ભજન શું ગાશે, એ રસ જ રામ રસ જ નહીં હોય, શું ભજન તું કરશે? પછી એને ગાયન કહેવાનું, સોંગ કહેવાનું, પછી એને કીર્તન નહીં કહેવાનું. પહેલાં એનો મહિમા વધવો જોઈએ અને સંસારનું ડિવેલ્યુએશન થવું જોઈએ. વસ્તુ, વ્યક્તિ, સંસારી પ્રસંગો, સંસારી પ્રકારો, આ બધા અત્યંત ગૌણ થવા જોઈએ. How do you solve your problems? First, consider them as someone else's problems and then solve it. Very easily, without any external margdarshan, you can do it. You should learn how to solve your problems without any external tuitions, just by elevating yourself by bhajan, meditation, whatever. Bhajan itself is a form of meditation. પણ હવે તમે પદ્ધતિની દ્રષ્ટિએ આંખ બંધ કરીને કરો તે, મૌન રાખીને કરો એ મેડિટેશન, અને ગાઓ તેને તમે કીર્તન. એકચ્યુઅલી બંને મેડિટેશનના જ પ્રકાર છે. યુ સિંગ, હી લિસન્સ, હી સિંગ્સ, યુ લિસન. બસ આટલો જ ફેર છે, આટલો જ ફેર છે. અને એ ગ્રેજ્યુઅલી થવાનું જ. એલિવેટ કરીને, પોતાને એલિવેટ કરીને જો તમે તમારા પ્રોબ્લેમ સોલ્વ કરી શકો તો જ તમે સાધક. બીજાની હેલ્પ લઈને જે કરો એની અંદર તમારી સાધકતા હોય તો પણ ખંડિત થશે. સો ધીસ ઇઝ ધ બેસ્ટ ચાવી.
કે બીજાનો આ પ્રોબ્લેમ છે, એને ઈર્ષ્યા આવે છે, એ કોમ્પ્લેક્સમાં ફસાયેલો છે, એને આમ છે, એમ સમજીને તમે પહેલાં એમ જોવાનું અને તમને જે સ્ફુરે તે તમારે લખવાનું. પછી come back to reality and read it. You don't need to take my appointment at all. The problem is આપણી નેસેસિટીઝ બહુ ઓછી છે. નેસેસિટીઝ જેટલું તો પૂરું કરવું જોઈએ તો જીવન જીવાય ને. ઓફકોર્સ આઈ અગ્રી. But the problem is luxuries have become our necessities. That's the problem. કુબુદ્ધિનું કામ છે how to translate luxuries into necessities. અને નેસેસિટીઝ ફૂલફિલ કરવામાં કોઈ દોષ નથી, જીવવા માટે આવશ્યક છે. તમને ખબર બી નથી પડતી. તમે પાછું કોઈક ભજન સાંભળો, કોઈક સત્સંગ સાંભળો, નાનીઓની મસ્તી તમે પાછું સાંભળો, ત્યારે થાય કે આના વિના ચાલે, આના વિના બી ચાલે, આના વિના બી ચાલે. અને પછી બધું, ધીસ ઇઝ ધ પ્રોબ્લેમ વિથ સત્સંગ. ઇટ ટ્રાન્સલેટ્સ ઓલ યોર નેસેસિટીઝ ઇન્ટુ luxuries. I heard of the president of Uruguay, South American. So he is considered the most modest president in the world. કારણ કે એમને જે સેલેરી મળે છે એઝ અ પ્રેસિડેન્ટ, એનો 10%, 10% જ રાખીને 90% ચેરિટી કરે છે. He does not live in the capital city. ત્યાંથી થોડે દૂર એક ગામડામાં, એક વિલેજમાં, એક નાના ઘરમાં રહે છે. અને પછી ત્યાંથી દરરોજ આવે, એની ગાડી એ પોતે જ ચલાવે કે આઈ ડોન્ટ નીડ અ ડ્રાઈવર. સ્ટેટસ ઇઝ અ લક્ઝરી. અને એવી મારું શરીરની સ્થિતિ નથી કે આઈ વુડ નીડ અ ડ્રાઈવર, સો ઇટ્સ નોટ નેસેસરી એટ ઓલ. તો પોતે જ ડ્રાઈવ કરે ગાડી અને રસ્તામાં કેટલાને લિફ્ટ આપતા જાય. રસ્તા પર લોકો ઊભા હોય તો કે તમે ત્યાં જવું છે, આવી જાઓ. સી, સૌથી મોડેસ્ટ પ્રેસિડેન્ટ ઇન ધ વર્લ્ડ, એન્ડ કે મને કોઈ બોડીગાર્ડ નહીં જોઈએ. હવે જેને આટલો ફ્રેન્ડલી હોય એને હાર્મ પણ કોણ કરવાનું છે? તમે પ્રેસિડેન્ટ બન્યા પછી પણ આવું જીવન જીવી શકો? કોઈ પણ એવું પદ નથી કે જેમાં આ બધી નેસેસિટી છે. લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો, શું કુટુંબ કે પરિવારથી વધવા પણ એ નહીં કરો. એને તો કોઈ વાર આત્મલક્ષને પણ હોય, પણ તમને તો નિરંતર સત્સંગમાં, ભજનમાં આત્મા તરફ દોરવામાં આવે છે. તો એ કામ કરવું છે.